طوبى للأم التي ولدتك وأرضعتك. بل طوبى للذين يسمعون كلام الله ويطيعونه. علمنا كيف نصلي كما علم يوحنا تلاميذه. متى صليتم قولوا أبانا الذي في السماوات، ليتقدس اسمك، ليأتي ملكوتك، لتكن مشيئتك كما في السماء كذلك على الأرض. خبزنا كفافنا أعطنا اليوم، واغفر لنا خطايانا كما نغفر لمن يذنب إلينا، ولا تدخلنا في تجربة، لكن نجنا من الشرير. في الكتاب المقدس يعلن الله أن المسيح سيأتي ليكون مخلص هذا العالم، وحياة يسوع تقدم لنا الدلائل على أنه كان حقاً من تحدث عنه الأنبياء. فإشعياء تنبأ بأن العذراء ستحبل وستلد ابناً، وبعد قرون كانت ولادة يسوع تحقيقاً لهذه النبوة. أعلن الكتاب المقدس أيضاً أن القدوس المولود من العذراء سيدعى ابن الله، وهكذا كان يسوع ابناً لله، ليس من منظور جسدي طبيعي، بل من ناحية روحية. ونحن نرى هذا واضحاً في الكيفية التي عاش بها يسوع حياته، إذ شفى المرضى وغفر خطاياهم وردهم إلى الله، واعداً إياهم بنصيب في ملكوت السماوات، ثم قدم نفسه ذبيحة للتكفير عن خطاياهم، وقام ثانية قاهراً الموت. قال يسوع عن حياته: ليس أحد يأخذها مني، بل أنا أضعها من ذاتي. لم تتمم حياة يسوع نبوات الأنبياء فقط، لكنها أكدت أيضاً حق كلمة الله المقدسة. فقد قال الأنبياء قبلاً: إلى الأبد يا رب كلمتك مثبتة في السماوات. ويسوع نفسه قال: السماء والأرض تزولان، لكن كلامي لا يزول. جاء يسوع ليمنحنا ملء الحياة، لكن الإنسان عصى الله في جنة عدن، مختاراً أن يحيا كما يريد، وبهذا انفصل الإنسان عن خالقه. يعلن لنا الكتاب المقدس أننا جميعاً أخطأنا، ويعلن أن عقاب الخطية هو الموت، أي موتاً روحياً بابتعاد أبدي عن الله. لكن كما قدم الله لإبراهيم ذبيحة كبش عوضاً عن ابنه، هكذا أرسل الله يسوع المسيح ليموت بدلاً عنا. وهكذا أصلحت حياة يسوع وموته وقيامته العلاقة بين الله ومن يؤمنون به. وأولئك من يتبعون يسوع لا ينالون فقط غفران الخطايا، لكنهم قد نجوا أيضاً من دينونة الله الأبدية، ضامنين لهم مكاناً في الفردوس مع الله إلى الأبد. يقدم لك يسوع اليوم حياة جديدة وخلاصاً من سلطان الخطية، وهذا لا يعني اتباع دين جديد، لكنه إيمان بعمل يسوع الذي قال: ها أنا واقف على الباب وأقرع، إن سمع أحد صوتي وفتح الباب أدخل إليه. وهذا يعني أيضاً اللجوء إلى الله، واثقاً أن يسوع سيدخل حياتك غافراً خطاياك ومغيراً إياك إلى الإنسان الذي يريده. ولا يكفيك أن توافق فقط على ما تسمع الآن أو أن تختبر شعوراً عاطفياً، فنحن نقبل نعمة يسوع بالإيمان تعبيراً عن إرادتنا هذه. وحين تكون على استعداد لاتباع يسوع المسيح، فيمكنك عندها أن تخاطبه شخصياً من خلال صلاة بسيطة. قد ترغب الآن بأن تسلم حياتك لله. إن رغبت بهذا، فيمكنك أن تصلي هذه الصلاة بصمت في قلبك.
أيها الرب يسوع، أنا أحتاج إليك. أشكرك لأنك مت على الصليب لأجل خطاياي. أعترف الآن بخطاياي وأتوب عنها. أنا أفتح الآن باب قلبي وأقبلك مخلصاً ورباً. أشكرك لأنك غفرت لي خطاياي ومنحتني حياة أبدية. اجعلني ذلك الإنسان الذي تريدني أن أكونه. بينما أصبح واحداً من أتباعك. آمين. قال يسوع عمن يؤمنون به: خرافي تسمع صوتي وأنا أعرفها فتتبعني. لتختبر حياة البركة التي وعدك بها يسوع، عليك أن تتحدث إليه في كل يوم بالصلاة وأن تقرأ كلمته. أخبر عما صنعه في حياتك والتقي بآخرين ممن أحبوه وتبعوه، وتذكر وعده الرائع: دفع إلي كل سلطان في السماء وعلى الأرض، وها أنا معكم كل الأيام إلى انقضاء الدهر. તમારી જરૂર છે પ્રભુ. ધન્ય છે માતા જેમણે તમને જન્મ આપ્યો અને પાળ્યા. ધન્ય છે એ જે ઈશ્વરની વાતોને સાંભળે તથા માને છે. અમને પ્રાર્થના કરતા શીખવો જેમ યોહાને પોતાના શિષ્યોને શીખવાડી. પ્રાર્થના આ પ્રમાણે કરો: ઓ આકાશમાં અમારા બાપ, તમારું નામ પવિત્ર મનાવો, તમારું રાજ્ય આવો, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂર્ણ થાવ. અમારી રોજની રોટલી આજ અમને આપો અને અમારા પાપ માફ કરો, જેમ અમે અમારા ઋણીઓને માફ કરીએ છીએ, અને અમને પ્રલોભનમાં ન લાવો પણ ભૂંડાઈથી છૂટકો કરો. ઘણા સમય પહેલા પ્રબોધકોએ શાસ્ત્રમાં લખ્યું કે ઈશ્વર મસીહને મોકલશે પાપીઓને બચાવવા તથા ઈશ્વર સાથે તેઓનું સમાધાન કરાવવા માટે. ઈસુનું જીવન સ્પષ્ટપણે બતાવે છે કે તે ખરેખર આ ઉદ્ધારક છે. યશાયા પ્રબોધકે લખ્યું, એક કુંવારી ગર્ભવતી થશે અને દીકરો જણશે, અને એ પ્રમાણે જ થયું. ઈશ્વરના પોતાના પરાક્રમ દ્વારા મરિયમ હજી તો કુંવારી હતી, ગર્ભવતી બની અને તેણે ઈસુને જન્મ આપ્યો. શાસ્ત્રમાં લખાયું એ પ્રમાણે તેમના જન્મનો ચમત્કાર ઈશ્વરની નિશાની હતી કે આ બાળક મસીહ હતો, જેને ઈશ્વર પોતાનો પુત્ર કહે છે. જ્યારે લોકોએ ઈસુને જોયા ત્યારે તેઓએ તેમનામાં ઈશ્વરનું પરાક્રમ અને ગુણો જોયા. તેમણે લોકોને સાજા કર્યા અને તેઓના પાપો માફ કર્યા, અને પોતાના રાજ્યમાં તેઓને માટે એક જગાનું વચન આપ્યું. ઈસુએ પોતાના જીવનનું બલિદાન આપ્યું અને સમસ્ત માણસ જાત માટેની સજા પોતાના માથે લઈ લીધી. ત્યારબાદ તે સજીવન થયા અને મરણના પરાક્રમ કરતાં પોતાનું પરાક્રમ મોટું છે જે બતાવ્યું. ઈસુ મસીહે કહ્યું, મારી પાસે મારું જીવન આપી દેવાની સત્તા છે અને તે ફરી પાછું લઈ લેવાની પણ સત્તા છે. પ્રબોધકોએ મસીહના જીવન સંબંધી જે લખ્યું હતું એવું જ તેમનું જીવન હતું. ઈસુના જીવને ઈશ્વરનું પવિત્ર વચન સાચું અને અપરિવર્તનશીલ છે એ પુરવાર કરી બતાવ્યું. ખરેખર ઈસુ ઈશ્વરનો શબ્દ છે. ઈસુમાં ઈશ્વર પોતાની જાતને આ જગતના લોકો આગળ પ્રગટ કરે છે. ઈસુએ પોતે કહ્યું કે આકાશ તથા પૃથ્વી જતા રહેશે પરંતુ મારા વચનોનો અંત કદી નહીં આવે. આરંભમાં ઈશ્વરે માણસ અને સ્ત્રીનું સર્જન કર્યું કે જેથી તેઓ તેમની હજુરમાં સુખથી રહી શકે.
પણ તેઓએ ઈશ્વરનો ભરોસો તોડ્યો અને તેમની આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું. શાસ્ત્રમાં લખવામાં આવેલું છે કે સગળાએ પાપ કર્યું છે અને પાપનું પરિણામ મરણ છે. જે લોકોએ પાપ કર્યું છે તેઓ ઈશ્વર સાથેના સંબંધમાં રહી શકતા નથી. જેમ અબ્રાહમના દીકરાની જગ્યાએ મરવા માટે ઈશ્વરે ઘેટું પૂરું પાડેલું, એ જ રીતે આદમના વંશજોની જગ્યાએ મરવા માટે ઈશ્વરે ઈસુને મોકલ્યા. તેમણે આ કર્યું કે જેથી જેઓ પ્રભુ ઈસુમાં ભરોસો કરે અને વિશ્વાસ કરે તેઓ ઈશ્વરની હજુરમાં આવી શકે. સંત પીતરે કહ્યું, ઈસુ જ એકલા એવા છે જેમના વિશે સગળા પ્રબોધકોએ કહ્યું છે કે જે લોકો તેમનામાં વિશ્વાસ કરશે તે સગળાના પાપો ઈશ્વર માફ કરશે. એટલા માટે જેઓ ઈસુને અનુસરે છે તેઓ શિક્ષાથી બચી જશે અને ઈશ્વર સાથે સદા વાસ કરશે. ઈસુએ પોતાના અનુયાયીઓને કહ્યું, લોકો મારા નામે સગળા દેશોને જાહેર કરશે કે જેઓ પસ્તાવો કરે છે અને તેમની ગમ પાછા ફરે છે તેઓને ઈશ્વર તેઓના પાપો માફ કરે છે. ઈસુએ એ પણ કહ્યું કે તે ઈશ્વરનો પવિત્ર આત્મા તેમના અનુયાયીઓ સાથે વાસો કરવા માટે મોકલશે, જે તેઓને સત્ય બતાવશે અને ઈશ્વરના માર્ગમાં ચાલવા માટેનું સામર્થ્ય તેઓને આપશે. જ્યારે પાપી સ્ત્રીએ પોતાના પાપોનો પસ્તાવો કર્યો અને ઈસુની પાછળ ચાલવાનું શરૂ કર્યું ત્યારે ઈસુએ કહ્યું, તારા પાપો તને માફ કરવામાં આવ્યા છે, તારા વિશ્વાસે તને બચાવી છે. ઈસુએ કહ્યું કે જ્યારે લોકો ઈશ્વર પર સાચે જ પ્રેમ રાખે છે ત્યારે એ વાતનો પુરાવો હતો કે ઈશ્વરે તેઓના પાપો માફ કર્યા છે. ઈસુએ લોકોને પોતાની પાછળ અનુસરવા તેડું આપ્યું. જેઓ ઈસુના અનુયાયીઓ બનવાનો નિર્ણય કરે છે તેઓ ઈસુ સાથેનો પોતાનો સંબંધ આ શબ્દો સાથે કરી શકે. ઈશ્વર પિતા, તમે ન્યાયી છો, તમે મને પ્રેમ કરો છો માટે હું તમારો આભાર માનું છું. મેં તમારી આજ્ઞાઓ ઉથાપી છે અને તમારી વિરુદ્ધ પાપ કર્યું છે તેથી હું દુઃખ અનુભવું છું. તમે ઈસુને વધસ્તંભ પર મારા બદલે મરવા માટે મોકલ્યા અને તે મરણમાંથી પુનરુત્થાન પામ્યા એ માટે હું તમારો આભાર માનું છું. મેં કરેલા પાપોની સજા તેમણે વેઠી એ માટે હું તમારો આભાર માનું છું. હું તમારા માર્ગોમાં ચાલવા ઈચ્છું છું તથા હું ઈસુને મારા તારણહાર અને પ્રભુ તરીકે સ્વીકારું છું. હું તમારો આભાર માનું છું કે તમે મારા પાપો મને માફ કર્યા છે તથા તમારી પાસે આવવા તથા તમારી સાથે તમારા રાજ્યમાં હંમેશા રહેવા માટે માર્ગ ખુલ્લો કર્યો છે. તમારો પવિત્ર આત્મા મારી સાથે રહેવા માટે તથા તમારા માર્ગો બતાવવા માટે મને આપો એવી હું વિનંતી કરું છું. તે મને સામર્થ્ય આપે કે જેથી હું મારા ખરા હૃદયથી તમારા પર પ્રેમ રાખી શકું તથા તમને પસંદ પડે એવું જીવન જીવી શકું અને લોકો આ જગતમાં સર્વત્ર તમારી સ્તુતિ કરે. આમેન. ઈસુએ પોતાના અનુયાયીઓ વિશે કહ્યું, મારા ઘેટા મારો અવાજ સાંભળે છે, હું તેઓને જાણું છું અને તેઓ મને અનુસરે છે. ઈસુના અનુયાયીઓ ઈસુને પ્રેમ કરનારાઓ સાથે એકઠા મળતા હતા. તેઓ તેમની સાથે દરરોજ વાતો કરતા, તેઓ તેમના વચનોનો અભ્યાસ કરતા, તેઓ તેમનો નમૂનો લઈને ચાલતા તથા બીજાઓને તેમના વિશે કહેતા હતા. ઈસુ તેઓના હૃદયમાં વાસો કરતા ઈશ્વરના આત્માના સામર્થ્ય દ્વારા તેઓને બળ તથા દોરવણી આપે છે. જ્યારે ઈસુ પોતાના રાજ્યાસન તરફ સ્વર્ગારોહણ કરી રહ્યા હતા ત્યારે તેમણે જે કહ્યું હતું તે તેઓ મનમાં રાખતા. ઈશ્વરે સ્વર્ગમાં તથા પૃથ્વી ઉપર મને સર્વ અધિકાર આપ્યો છે. તમે આ વિશે ચોક્કસ રહો, હું સદા તમારી સાથે છું જગતના અંત સુધી.